કેમ છો? વેલકમ બેક ટુ સજનીસ કિચન. સ્વાગત છે તમારું ફરી એક વખત આપણી ચેનલમાં. ચાલો આજે આપણે બનાવવાની શરૂઆત કરીશું નવી રેસીપી. લેટ્સ ગેટ કુકિંગ. આ સાથે આપણી રેસીપી તૈયાર છે ને સરળ. તો તમે પણ ઘરે બનાવો, ટ્રાય કર્યો અને તમારા અનુભવ મારી સાથે શેર કરો. થેન્ક યુ ફોર વોચિંગ. સી યુ ઇન ધ નેક્સ્ટ વિડીયો. બાય બાય.